50 મસાલાના નામ ગુજરાતીમાં. હિંગ, હિંગ. કાળી એલચી, કાળી એલચી. શાહી જીરું, શાહી જીરું. કાળા મરીનો પાવડર, કાળા મરીનો પાવડર. કાળા મરી, કાળા મરી. સિંધવ મીઠું, સિંધવ મીઠું. રાઈ, રાઈ. અજમો, અજમો. સફેદ મરી, સફેદ મરી. તજ, તજ. લવિંગ, લવિંગ. ધાણા પાવડર, ધાણા પાવડર. સૂકા ધાણા, સૂકા ધાણા. લીલા ધાણા, લીલા ધાણા. સિંગદાણા, સિંગદાણા. જીરું, જીરું. મીઠું લીમડો, મીઠું લીમડો. સૂંઠ, સૂંઠ. વરિયાળી, વરિયાળી. કસ્તુરી મેથી, કસ્તુરી મેથી. મેથી પત્તા, મેથી પત્તા. મેથીના દાણા, મેથીના દાણા. ગરમ મસાલો, ગરમ મસાલો. લસણ, લસણ. આદુ, આદુ. લીલા મરચાં, લીલા મરચાં. તુલસી, તુલસી. તમાલપત્ર, તમાલપત્ર. એલચી, એલચી. અળસી, અળસી. જાવિત્રી, જાવિત્રી. ફુદીનો, ફુદીનો. સરસવના દાણા, સરસવના દાણા. કલોંજીના બીજ, કલોંજીના બીજ. જાયફળ, જાયફળ. દાડમના દાણા, દાડમના દાણા. ખસખસ, ખસખસ. લાલ મરચાંનો પાવડર, લાલ મરચાંનો પાવડર. કેસર, કેસર. મીઠું, મીઠું. સફેદ તલ, સફેદ તલ. આમચૂર પાવડર, આમચૂર પાવડર. હળદર, હળદર. આંગલી, આંગલી. ગોળ, ગોળ.
સિંધવ મીઠું સિંધવ મીઠું ચકી ફૂલ ચકી ફૂલ